तो कोरोना महामारी साथे आर्थिक नुकसान माथी राहत मळे ते केंद्र सरकारे वधु एक आर्थिक राहत पैकेज की जाहरात करी छे। ते माटे तो केंद्रीय नाणा मंत्री निर्मला सीतारमणे खास करीने उद्योग टूरिज्म अने हेल्थ सेक्टर अने कृषि क्षेत्रों माटे मोटी जाहरात करी छे। नाणामंत्री निर्मला सीतारमणे कोविड प्रभावित सेक्टर माटे रूपया 1.1 लाख करोड़ की जाहरात करी छे, तो हेल्थ सेक्टर माटे 50,000 करोड़ रूपया की जाहरात करी छे। सरकारे संकेत आप्या छे कि जे सेक्टर ने वधु नुकसान गयु छे तेने उभा करवा सहाय जरूरी छे। त्यारे आ पैकेज की जाहरात बाद वास्तविक रीते कई रीते आ सहाय मळे छे, केवी रीते उद्योग ने राहत मळे छे ते पण जोवानुं रहेशे। तो आ विषय जो वधु वातचीत करवा माटे चर्चा करवा माटे त्यारे हाल में आपणी साथे स्टूडियो में उपस्थित थई गया छे गेस्ट पेनल में मनीष शर्मा जो टूर ऑपरेटर छे अने डॉक्टर शिल्पा अग्रवाल आपणी साथे उपस्थित थई गया छे। आप बन्ने नुं स्वागत छे। सौ प्रथम मनीष भाई आपने पूछवा मांगू छू कि जी रीते कोरोना काल नो आ समय गयो छे, खूब ज मुश्किल भर्यो समय तमाम माटे रह्यो छे, आपना माटे जे आ समय आपे पसार कर्यो छे, कई कई तकलीफो मुश्किलनो सामनो कर्यो छे आपने, खास करीने टूरिज्म ने प्रोत्साहन आपवा माटे 5 लाख लोकोने फ्री टूरिस्ट वीजा आपवामां आवशे, तेमज टूरिस्ट गाइड माटे रूपया 1 लाख करोड़ सुधीनी लोन पण आपवामां आवशे। जे आ राहत पेकेज जाहेर करवामां आव्युं छे केन्द्र सरकार द्वारा, हकीकतमां आनाथी केटली राहत मळशे? खास करीने आपे जोयुं के छेल्ला 1.5 वर्षनी अंदर कोरोना काळमां सौथी वधारे जो इफेक्टेड सेक्टर होय तो टूरिज्म अने होस्पिटालिटी सेक्टर हतुं, अने वात करीए कोविडना लीधे जे टूरिज्ममां इफेक्ट थई तो जे यंगस्टर जे हतुं ए मोटा पाये टूरिज्म इंडस्ट्री साथे जोडायेलुं हतुं अने खूब आर्थिक रीते नुकसान गयेलुं छे। दूर देराए पर दूरस्थाए ए कहेवत प्रमाणे आजे ज्यारे सीतारामने जाहेर करी छे, पेकेज जाहेर कर्युं छे टूरिज्म माटे, तो ये घणुं आवकारदायक छे। खास करीने जे गाइड 11,000 थी वधु गाइडो जे आपणे वात करीए समग्र भारतमां 11,000 थी वधु गाइड छे, एमना माटे जे 1 लाखनी सहाय करी छे ए खूब आवकारदायक छे, कारण के सौथी वधारे इफेक्टेड जे हता ए टूर गाइडो हता अने एमना माटे आ एक आवकार्य पगलुं छे। साथे साथे जे ट्रावेल एजेंट रजिस्टर्ड ट्रावेल एजेंट अने टूर ऑपरेटर छे एमना माटे 10 लाख रुपयानी जे लोन माटेनी जाहेरात करी छे ए पण अमे समग्र इंडस्ट्रीज वती एने आवकारीए छे, अने आवनार समयनी अंदर फरीथी टूरिज्म इंडस्ट्री धमधमती थाय अने लोको फरता थाय एवी अमे आशा सेवीए छीए। जी चोक्कसथी आपणी साथे डॉक्टर शिल्पा अग्रवाल पण उपस्थित छे जो हेल्थ सेक्टरनो पण पक्षमुख छे। डॉक्टर शिल्पा जणावशो कि जे रीते कोरोना काळनो आटलो समय वीत्यो छे खूब ज लोग हैरान परेशान थया छे ने खास करीने जे डॉक्टर नी टीम छे मेडिकल स्टाफ छे तेओने तो फ्रंटलाइन कोरोना वॉरियर्स कहेवामां आवे छे, हकीकतमां तेओએ खूब ज भोग आप्यो छे, बलिदान आप्यो छे आ कोरोना काळमां अने घणी તકલીફોનો પણ સામનો કર્યો છે। ખાસ કરીને જે કોવિડ પ્રભાવિત સેક્ટર માટે 6.28 લાખ કરોડની જાહેરાત કરવામાં આવી છે, કોરોનાગ્રસ્ત સેક્ટરને રૂપિયા 1.1 લાખ કરોડની લોન પણ મળશે અને હેલ્થ કેર સેક્ટરને 50,000 કરોડની લોન પણ આપવામાં આવી છે। આ રાહત પેકેજ જે જાહેર કરવામાં આવ્યું છે કેન્દ્ર સરકાર દ્વારા, હકીકતમાં કેટલી રાહત થશે? અને હેલ્થ સેક્ટરનો ખૂબ ખૂબ આભાર માનું છું, એ લોકોએ દરેક પેશન્ટને અથવા દરેક કોમન મેનને બહુ સારી સહાય કરી છે। અત્યારે જે આજે બજેટ ડિક્લેર કરવામાં આવ્યું એની અંદર જે 50,000 કરોડનું બજેટ આપવામાં આવ્યું છે એનાથી લોંગ ટર્મ બેનિફિટ બહુ જ સારો થશે, જે નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ડેવલપમેન્ટ થશે અને દરેક વ્યક્તિને पर्सनली बहुत सारू बेनिफिट हे कि एने लोन प्रोवाइड करवामां आवशे। लॉन्ग टर्म बेनिफिट बहुत सारो छे जे आजे डिक्लेर करवामां आव्युं, एनाथी नवा इन्फ्रास्ट्रक्चर उभा थशे, गामडाओमां जे जेमने इन्वेस्टमेंट करवू छे ए लोकोने 2% व्याजे ज पैसा मळी रहेशे अने 7.95% लोन प्रोवाइड करवामां आवशे, जे लॉन्ग टर्म माटे खूब ज सारो निर्णय लेवामां आव्यो छे अने एना लीधे कॉमन मेन एटले कॉमन पब्लिक ने बहुत सारो बेनिफिट थशे, एनी माटे गवर्नमेंट नो खूब खूब आभार छे। जी મનીષભાઈ, ખાસ આગળ વાત કરવામાં આવે તો જે રીતે લાયસન્સ ટુરિસ્ટ ગાઈડને 1 લાખ રૂપિયા તેમજ ટુરિસ્ટ એજન્સીને 10 લાખ રૂપિયાની પણ લોન હવેથી મળશે, તેમજ 100% ગેરંટી સાથે મળશે અને કોઈ જ પ્રોસેસિંગ ચાર્જ પણ નહીં લેવામાં આવે અને પહેલા 5 લાખ વિદેશી ટુરિસ્ટ વિઝા પણ જે રીતે ફ્રી જાહેર કરવામાં આવ્યા છે, આનાથી કેટલો બેનિફિટ થશે? ગાઈડ અને ટ્રાવેલ એજન્સી તો આપણે વાત કરી, પણ જે 5 લાખ ટુરિસ્ટોને જે વિઝા ફ્રી આપવામાં આવશે એના કારણે આવનાર સમયની અંદર ગુજરાત અને ભારતનું જે ટુરિઝમ છે એ ફરીથી ધબકતું થશે। 5 લાખ ટુરિસ્ટોની સાથે બીજા 5 લાખ ટુરિસ્ટ દેશમાં આવશે, જેના કારણે હોટેલ ઇન્ડસ્ટ્રીઝ, ટ્રાન્સપોર્ટેશન ઇન્ડસ્ટ્રીઝ, ગાઈડ ટુરિઝમ ગાઈડની ઇન્ડસ્ટ્રીઝ, આ તમામ ઇન્ડસ્ટ્રીઝ એક ધબધબતી થશે, જેનાથી શોપિંગથી લઈને હેન્ડીક્રાફ્ટથી લઈને
तमाम इंडस्ट्रीज जे टूरिज्म साथे जोड़ेली छे एने एक नवो वेग मळशे अने आवनार समयनी अंदर टूरिज्म पॉलिसी जे छे सरकारे जे जाहिर करी छे अने जे वीजा फ्री करे छे एना कारणे दरेक ट्रावेल एजेंसी अने टूर ऑपरेटर ने एक नवो बिजनेस साथे भारतनी अंदर टूरिस्टोनी संख्या वधशे जेना कारणे आवनार समयनी अंदर खूब एक सारू आ पगलू सरकार द्वारा लेवामां आव्युं छे। अत्यारे हाल आपणे जोईए तो तमामे तमाम स्टेटनी अलग अलग पॉलिसी होवाना कारणे क्यांकना क्यांक प्रवासी कन्फ्यूजन में छे कया स्टेट में कई पॉलिसी अत्यारे हाल छे एनु संपूर्ण माहिती न होवाना कारणे टूरिस्टो पण क्यांकना क्यांक अवढवमां छे जेना कारणे अत्यारे हाल टूरिज्म इंडस्ट्रीज क्यांक महदअंशे आपणे जोई रह्या छे कि कन्फ्यूजन में अत्यारे हाल टूरिस्टो बहार जेटली संख्या में फरवा जवा जोईए एटली संख्या में नथी जई शकता। जी मनीष भाई आपनी ज बात करवामां आवे तो आप पण जे अत्यारे हालमां टूरिस्ट ऑपरेटर छो जो बिजनेस साथे आप संकळायेला छो आपनो पोतानो जो बिजनेस छे कोरोना काळना जे आटला महिना गया छे आपने व्यक्तिगत केटलुं नुकसान थयुं छे? खास करीने समग्र गुजरातनी वात करीए तो अत्यार सुधी लगभग 2000 करोड़थी वधारे टूरिज्म इंडस्ट्रीने नुकसान गयेलुं छे। अमारी ज्यां सुधी वात करीए तो अक्षर ट्रावेल्स 40 करोड़थी वधु टर्नओवर करवावाळी कंपनी छे जे छेल्ला दोढ वर्षनी अंदर लगभग अमे 10 करोड़ उपर आवी टर्नओवर पर अत्यारे छे जेना कारणे आर्थिक घणुं बधुं नुकसान गयेलुं छे। साथे जे स्टाफ छे जे लोकोनी साथे संकळायेला छे ए घणा बधाए पोतानी जॉब अत्यारे जे बिजनेस न होवाना कारणे गुमावी पड़ी छे अने आवनार समयनी अंदर जो समय सारो आवशे अने फरीथी जो धबधबतुं थशे तो फरीथी टूरिज्म एक ट्रेक उपर आवशे अने आवनार समयनी अंदर सारा सरकारना जे पगला छे ए नव जीवन नवुं एक धबकतुं करशे टूरिज्मने एवी अमे आशा व्यक्त करी छे। साथे जे टेक्सना बेनिफिट के आ छे जेम के टूर ऑपरेटर छे जे बसनी अंदर अत्यारे टेक्स फ्री करवामां आवे अथवा जे ट्रावेल एजेंसी जे ऑफिसो बंद छे एने पण जो कोई राहत आपवामां आवे तो पण ए पगलुं एक आवकारीय पगलुं हशे जेना कारणे टूरिज्म इंडस्ट्रीने एक नवो श्वास मळशे। जी डॉक्टर शिल्पा खास करीने बाळकोनी वात करवामां आवे पहेली लहેરનો આપણે સામનો કર્યો બીજી લહેરનો સામનો કર્યો અને ત્રીજી લહેર જે કહેવામાં આવે છે ડેલ્ટા પ્લસ જે વાયરસ છે વેરિયન્ટ છે તે પણ બદલાયો છે અને ખાસ કરીને મહારાષ્ટ્રમાં તેના સૌથી વધારે કેસ પણ જોવા મળ્યા છે તો અત્યારે ખાસ કરીને બાળકોની પણ વાત કરવામાં આવે ચોક્કસથી એન્ટીબોડી ક્યાંક બાળકોમાં પણ ક્રિએટ થઈ છે તે ખૂબ જ સારા સમાચાર છે એટલે કે બાળકોને ખૂબ જ વધારે નુકસાન નહીં કરે પરંતુ ખાસ રાહત પેકેજની જો વાત કરવામાં આવે તો બાળકોને લગતા હેલ્થ કેર ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવા માટે પણ 23,220 કરોડ ફાળવવામાં આવ્યા છે આનાથી કેટલું બેનિફિટ થશે? અને બીજો વેવ જે આવ્યો એની અંદર ફર્સ્ટ વેવમાં બધા બુઝુર્ગ અને એવા પેશન્ટો વધારે હતા સેકન્ડ વેવમાં યંગસ્ટર્સ પર બહુ બધા એને ઇફેક્ટ થયા છે હવે થર્ડ વેવ માટે ગવર્મેન્ટનું એક્સપેક્ટેશન બહુ જ સાચા રાહમાં જઈ રહ્યું છે કે બાળકો ઉપર એની ઇફેક્ટ સારી એવી થઈ શકે એવું છે અને એમનું જે એક્સપેક્ટેશન્સ છે એની માટે એમણે જે આ પેકેજ ડિક્લેર કર્યું છે એનાથી બહુ જ સારો બેનિફિટ થશે અને એ પૈસાનું પ્રોપર યુઝ કરીને અને અત્યારથી પ્રિવેન્શન માટે સારું પગલું ભરવામાં આવ્યું છે આ જે ઇન્વેસ્ટમેન્ટ અથવા આ જે રાહતો આપવામાં આવ્યા છે એનાથી થર્ડ વેમાં બહુ જ સારો સપોર્ટ હેલ્થ ઇન્ડસ્ટ્રીને મળી રહેશે અને ખૂબ જ સારું કામ એ લોકો કરી શકશે અને એની માટે પ્રોપર ટાઈમ ઉપર એ લોકોએ બહુ સારી જાહેરાતો ડિક્લેર કરી છે અને એનો બહુ સારો બેનિફિટ લોકોને મળી રહેશે એની માટે સારું એ કર્યું છે। જી ડોક્ટર શિલ્પા ખાસ કરીને જે લોનની વાત કરવામાં આવે તો લોન પર 7.95% વધુ વાર્ષિક વ્યાજ હવે નહીં હોય એનાથી બહુ જ લોંગ ટર્મ જેટલા પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થશે અને જે લોંગ ટર્મ થશે અત્યારે તો બહુ જ સારો બેનિફિટ થવાનો છે પણ ફ્યુચરમાં પણ હેલ્થકેર સેક્ટર્સને બહુ જ સારો બેનિફિટ થાય એની માટે 7.9% લોન ઉપર આપણને જો પૈસા મળે અને 3 વર્ષનું બેનિફિટ એ લોકોએ આપવાનું ડિક્લેર કર્યું છે એનાથી ડેવલપમેન્ટ હેલ્થકેર સેક્ટર્સમાં બહુ જ સારા લેવલ ઉપર થશે અને એનું અમને ખૂબ જ ખુશી છે કે ગવર્મેન્ટે અમને એટલો સપોર્ટ કર્યો। જી મનીષભાઈ ખાસ વાત કરવામાં આવે તો ચોક્કસથી મોટી જાહેરાત તો કરવામાં આવી છે અવારનવાર મોટી જાહેરાતો કરવામાં આવતી હોય છે રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર દ્વારા પરંતુ લાગે છે કે જે રીતે ઉપરથી કદાચ 1 રૂપિયાની સહાય કરવામાં આવે છે પરંતુ તે નીચે પહોંચતા પહોંચતા કદાચ 10 પૈસા થઈ ગયા છે એટલે ક્યાંક જે વચ્ચેની ચેન છે તેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર પણ થતો હોય છે અલગ અલગ સેક્ટરની વાત છે ન માત્ર ગુજરાત પરંતુ અલગ અલગ રાજ્યોની પણ વાત છે આપ પણ માનો છો કે ચોક્કસથી આ સારી જાહેરાત કરાઈ છે પરંતુ ભ્રષ્ટાચારને કારણે ક્યાંક નુકસાન પણ થતું હોય છે? સરકારે જે સારા આશય સાથે આ સ્કીમ શરૂ કરી છે એ જોતા જો દરેકે દરેકને પ્રોપર જગ્યાએ પ્રોપર લાભ આપવામાં આવે તો જે મરણ પથારીએ પડેલો આ ઇન્ડસ્ટ્રી છે
અને જે આવનાર સમયની અંદર હજારો લોકો લાખો લોકોને રોજગારી આપવાનો છે, સાથે હજારો લોકો આની સાથે જે જોડાયેલા છે એમના માટે એક આ ઉત્તમ તક હશે. અને લગભગ આપણે જોવા જઈએ તો અત્યારે હાલ સરકાર જે રીતે ઓનલાઈન અને જે રજીસ્ટર્ડ ટ્રાવેલ એજન્ટો સાથે કોમ્યુનિકેશન કરીને જે લોન આપવાની વ્યવસ્થા કરી છે એ જોતા એવું લાગે છે કે દરેકે દરેક ટ્રાવેલ એજન્ટ અને ટૂર ઓપરેટર આનો લાભ લઈ શકશે. આપણે આશા વ્યક્ત કરીએ કે આનો લાભ દરેક જગ્યાએ મળી શકે અને આ ઇન્ડસ્ટ્રીઝને ફરીથી રાહત મળે અને લોકો આની સાથે જોડાય અને સરકાર સારી રીતે લોકોને લાભ આપે અને નાનામાં નાના ટૂર ઓપરેટર અથવા ટૂર ગાઈડ સુધી આની વ્યવસ્થા થાય લાભ મળવાની, તો એ એક સરાહનીય પગલું હશે. આવનાર સમયની અંદર ટુરિઝમ ઇન્ડસ્ટ્રી ફરીથી ધબકતી થાય એવી અમે આજે જ્યારે સરકારે આ જાહેરાત કરી છે તો અમે આશા વ્યક્ત કરીએ છીએ. જો ચોક્કસથી રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે કેન્દ્ર સરકાર દ્વારા, તેનાથી ક્યાંક ટુરિઝમ સેક્ટર તેમજ હેલ્થ સેક્ટર અત્યારે હાલમાં ખુશ પણ દેખાઈ રહ્યું છે. આગળ પણ આ વિષય ઉપર જ ચર્ચા કરીશું, હાલ રોકાઈશું એક બ્રેક માટે. વેલકમ બેક. તો આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે કેન્દ્ર સરકાર દ્વારા જે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે હકીકતમાં તેની રાહત કેટલી થશે. આપણી સાથે ગેસ્ટ પેનલમાં અત્યારે હાલમાં ઉપસ્થિત છે ડોક્ટર શિલ્પા અગ્રવાલ અને ટૂર ઓપરેટર મનીષભાઈ શર્મા. ડોક્ટર શિલ્પા, આપને પૂછવા માંગુ છું, ખાસ અત્યારે વાત આપણે હવે ત્રીજી વેવની પણ કરી રહ્યા છીએ કે જે રીતે ત્રીજી વેવ આવશે તો તેમાં પણ ફરીથી નુકસાન જવાની ચોક્કસથી ક્યાંક શક્યતાઓ રહેલી છે, તો આ જે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેમાંથી ત્રીજી વેવમાં આપણે તેને કંટ્રોલમાં કરી શકીશું કે હકીકતમાં બીજી કોઈ ખાસ આપ રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારને અપીલ કરવા માંગો છો? સેકન્ડ વે કરતા થર્ડ વે માટે એએમસી વાળાએ બહુ જ સારી મહેનત કરી છે જે દેખાઈ રહી છે. એ લોકોએ બહુ જ બધા હોલને હોસ્પિટલમાં કન્વર્ટ કરી ચૂક્યા છે, નંબર્સ ઓફ બેડ બહુ જ સારા લેવલમાં વધારી રહ્યા છે. પ્લસ એ લોકો ઓક્સિજન જે મેજર ઇશ્યુઝ થયા હતા સેકન્ડ વેવમાં જેવા કે ઓક્સિજનના, તો એની માટે એ લોકો પ્લાન્ટ્સ બધા હોસ્પિટલ્સમાં લગાવી રહ્યા છે અને એની અંદર આપણને સબસિડી પણ અપાવડી રહ્યા છે. એટલે એ લોકો બહુ જ સારા લેવલ પર તૈયારી કરી રહ્યા છે અને ગવર્મેન્ટ આપણને બહુ જ સારી સહાય કરી રહ્યા છે. હવે આ જે 50,000 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ છે એ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ હોવાથી આ વેવમાં આપણને કેટલું હેલ્પ કરશે એ બહુ કહેવા લાયક નથી, પણ લોંગ ટર્મ હેલ્થ સેક્ટર્સને બહુ જ સારો બેનિફિટ થશે. ગવર્મેન્ટ બહુ જ સારા લેવલ ઉપર કામ કરી રહી છે. લોકોને ખાલી એટલી જ અપીલ છે કે એ લોકો પણ એટલા જ લેવલ ઉપર સપોર્ટ કરે. બહુ જ બધું ગેધરિંગ જે એકદમથી ફરીથી આબુ જોવો તો પેક છે, દરેક જગ્યા સાપુતારા પેક છે. લોકોને થોડી અપીલ છે કે થોડું ડિસ્ટન્સિંગ સાથે જો એન્જોયમેન્ટ કરે, આઈ ડોન્ટ ડિનાઈન કે એન્જોયમેન્ટ ના કરે નહીતર સાયકેટ્રિક પેશન્ટ્સ વધી જશે, એટલે પણ થોડા ડિસ્ટન્સ સાથે જો સાવચેતીના પગલા સાથે જો એન્જોયમેન્ટ કરવામાં આવે તો થર્ડ વેવને આપણે થોડો કંટ્રોલમાં કરી શકીએ એવું છે. પણ ગવર્મેન્ટ બહુ જ સારી મહેનત કરી રહી છે થર્ડ વેવ માટે. પ્રી પ્લાનિંગ બહુ જ સારું ચાલી રહ્યું છે, દરેક હોસ્પિટલને બહુ જ સારી રીતે સતેજ કરવામાં આવ્યા છે. એની માટેના બધા જ એ લોકોને થતા બધા પ્રોબ્લેમ્સનું ડિસ્કશન કરવામાં આવે છે અને ખૂબ સારી તૈયારી કરે છે, તો આનો બેનિફિટ આપણને ડેફિનેટલી લોંગ ટર્મ માટે ચોક્કસ થશે. હજી મનીષભાઈ, તે જ પ્રશ્ન સાથે આવવા માંગીશ કે ત્રીજી લહેરની પણ અત્યારે હાલમાં વાત કરી રહ્યા છે, એ રીતે કેટલાક ડોક્ટર તેમજ વૈજ્ઞાનિક દ્વારા જણાવવામાં આવ્યું છે કે ઓક્ટોબરની આસપાસ ત્રીજી વેવ આવી શકે છે અને પીક પર આવવાની, જે રીતે બીજી લહેર પીક ઉપર આવી હતી ત્રીજી લહેર પણ પીક ઉપર આવી શકે છે. ખાસ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, તે જ પ્રશ્ન છે કે આનાથી તમામ સમસ્યાનું નિવારણ આવી જશે કે હજુ પણ કોઈ આપ અપીલ કરવા માંગશો? ખાસ કરીને આપણે જ્યારે ત્રીજી લહેરની વાત કરીએ છીએ તો આપણે જે રીતે આપણે ડોક્ટર શિલ્પાએ પણ જણાવ્યું છે કે અત્યારે આબુ લોકો જઈ રહ્યા છે, સાપુતારા જઈ રહ્યા છે, રાજસ્થાન ફરવા જઈ રહ્યા છે, ચોક્કસથી એન્જોયમેન્ટ કરવું જોઈએ, પરંતુ ક્યાંક સોશિયલ ડિસ્ટન્સનો ભંગ થઈ રહ્યો છે, કોરોનાના જે નિયમો છે તેનો ભંગ થઈ રહ્યો છે. હા, ખાસ કરીને શિલ્પાબેનની જે રીતે વાત કરી તો હજી આપણે બીજી લહેરમાંથી બહાર બહુ નથી નીકળી શક્યા, ત્યાં ત્રીજી લહેરની વાત ચાલી રહી છે, ત્યારે ખાસ અમે ટૂર ઓપરેટર અને ટ્રાવેલ એજન્ટ જે પણ છે એ લોકોએ ખાસ એના માટે પ્રિકોશન્સના ભાગરૂપે જે પણ ટુરિસ્ટ એમના ત્યાંથી ફરવા જાય છે એને કમ્પલસરી વેક્સિનેટ થાય એ રીતના પ્રયત્નશીલ છે. સાથે સાથે જે સેફ્ટી પ્રિકોશન્સ છે હોટલની અંદર ટ્રાવેલ ટાઈમ દરમિયાન, એ દરેકે દરેક ટ્રાવેલ એજન્ટ પોતાના જે ક્લાયન્ટ છે, પોતાના જે ટુરિસ્ટ છે એને સમજાવી રહ્યા છે. કારણ કે જ્યારે પણ કોઈ પણ આવી હોનારત થાય છે, જ્યારે બીજી લહેર હોય કે ત્રીજી લહેર, તો સૌથી વધારે ઇફેક્ટેડ જે સેક્ટર છે ટુરિઝમ છે અને સૌથી પહેલી અસર ટુરિઝમ ઉપર જોવા મળતી હોય છે, જેના કારણે
आर्थिक रीते तो खूब तकलीफ में टूरिज्म आत हो साथ साथ अत्यारे हाल आपणे जोईए के मानसिक रीते पण घणा बधा लोकोने तकलीफो थई रही छे, तो आवनार समयनी अंदर सारी रीते लोको समय पास करी दे अने तीजी लहेरमां पण कोई इफेक्ट ना थाय एटला माटे वेक्सिनेटेड पर अमे भार मूकी रह्या छे, साथे सेफ्टी अने सिक्योरिटी पर पण अमे पुष्कळ भार मूकी रह्या छीए। जी तो चौक्स मनीष भाई और डॉक्टर शिल्पा आप बने आभार। तो दर्शक मित्रों तो चर्चा अत्यार हाल में करी है कि राहत पेकेजों तो जाहिर कर राज्य सरकार द्वारा केंद्र सरकार द्वारा, परंतु तेटली ज फरज आपनी पण आवे छे कि कोविड-19 तमाम नियमों पालन करवामां आवे कारण कि त्रीजी लहर दूर नहीं। अन्य समाचारों तरफ नजर करीशुं ब्रेक बाद।